આપણે વાર્તા કરી રહ્યા છો કે દરિયાનું પાણી દરિયામાં. એક હતી ચકલી. શું હતી? એક ચકલી હતી. તો એ ચકલી નહીં પણ એનાથી નાની, રંગે કાળી, બહુ રૂપાળી, ઝીણું ઝીણું મીઠું મીઠું બોલી રાખે. કૂદકા મારે, ઠુમક ઠુમક ચાલે, ઉડે, લહેરાતી ડાળીએ ઝૂલે ઝૂલ, ઝૂલે ઝૂલ. એને ચકલી ન કહેવાય, એને કહેવાય દેવ ચકલી. દેવ ચકલી તો એક જ વખત દરિયા કિનારે મોટા પથ્થર ઉપર બેઠી હતી. તે થયું દરિયામાં તો તે કેટલું બધું પાણી છે. પોતાનું પાણી કોઈને આપતો હશે. એ દરિયાને પૂછવા લાગી, દરિયા દાદા, એ દરિયા દાદા, તમને એક વાત પૂછું? દરિયો કહે, ચકલી બેન પૂછો ને. એક શું? બે પૂછો ને. દેવ ચકલી કહે, દાદા તમારી પાસે તો કેટલું બધું પાણી છે, તમે પાણી કોઈને આપો છો ખરા? દરિયો કહે, ઘૂ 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 કરીને હસી પડી દરિયો. એણે કહ્યું, ચકલી બેન હું તો રોજ પાણી આપું છું, ખૂબ ખૂબ પાણી આપું છું. એ ઉપર જો આકાશમાં સૂરજ દાદા તપે છે અને મારા પાણીની વરાળ બને છે તો ઉપર આકાશમાં ઉડી જાય છે. તો ચકલી તો કહે, દાદા આકાશમાં પાણી દેખાતું નથી. દરિયો કહે, જો આકાશમાં પેલા કાળા વાદળા હોય છે તો આપેલું પાણી છે. તો સૂરજ દાદા એને મીઠું બનાવી દે છે. દેવ ચકલીને તો ખૂબ નવાઈ લાગી. દેવ ચકલીને તો વાદળા સાથે વાતો કરતા હતા, વાતો કરવાનું મન થયું. તો ઊંચે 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 ઉડી છેક વાદળા સુધી પહોંચી ગઈ. દેવ ચકલીને તો ખૂબ નવાઈ લાગી. ગડગડ ગડગડ કરીને એણે કહ્યું, એ વાદળભાઈ તમારી પાસે પાણી છે? વાદળે ગડગડાટ કર્યો. ગડગડ કરીને તેણે એને કહ્યું, ચકલી બેન મારી પાસે ખૂબ પાણી છે, ઠંડુ પાણી છે, ચોખ્ખું પાણી છે. દેવ ચકલીએ તો પૂછ્યું, તમે આ પાણી કોને આપશો? દેવ ચકલીને તો પૂછ્યું, તમે આ પાણી કોને આપશો? તો વાદળ કહે, જુઓ ચકલી બેન, અમે બધા દૂર દૂર પહાડો પર જઈએ છીએ ને પછી પાણી પહાડને આપી દઈશ. દેવ ચકલી ઉડતી ઉડતી પહાડ પાસે ગઈ. પહાડને પૂછ્યું, એ પહાડભાઈ તમારી પાસે પાણી છે તો અમે કોને આપો છો? પહાડ કહે, ચકલી બેન હું પાણી ઝરણાબેનને આપું છું. તો ચકલી બેન ઝરણા પાસે ગયા. ઝરણાને પૂછ્યું, એ ઝરણા તમે પાણી કોને આપો છો? ઝરણા કહે, અમે પાણી નદીને આપીએ છીએ અમે. ચકલી બેન નદી પાસે ગયા. ઉડતી પહાડ પાસે ગઈ. પહાડને પૂછ્યું, પહાડભાઈ તમારી પાસે પાણી છે, કોને આપો છો? પહાડ કહે, ચકલી બેન હું પાણી ઝરણાને આપું છું. ઝરણા પાસે ગયો. ઝરણાએ પૂછ્યું, ચકલી બેન નદી પાસે ગયા. નદીને પૂછ્યું, નદી માતા તમે પાણી કોને આપો છો? નદીએ કહ્યું, હું પાણી દરિયાને આપું છું. દેવ ચકલી નવાઈ પામી. પાંખો ફફડાવીને તેને મીઠી બોલીમાં ગાવા લાગી, દરિયામાંથી વાદળમાંથી પહાડો પર, પહાડ પરથી ઝરણામાંથી નદીમાંથી દરિયામાં, એમ દરિયાનું પાણી દરિયામાં. ગોળ આખું ચક્કર થાય, દરિયાનું પાણી દરિયામાં જાય. ખાધું પીધું ને રાજ કર્યું. સરસ, બધા ક્લેપ કરો હાલો. મજા આવી બધાને?